હેલો રિસ્પેક્ટેડ સર એન્ડ મેડમ, અમે શ્રી કેજે પોલિટેકનિક ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ છે. આ અમારું પ્રોજેક્ટ ગ્રુપ છે. મારું નામ આદિત્ય મરાઠે છે. મારો એન્વાયરમેન્ટ નંબર 196450309501 છે. હેલો સર એન્ડ મેમ, મારું નામ મુનાફ નચી છે. મારો એન્રોલમેન્ટ નંબર 196450309517 છે. હેલો સર એન્ડ મેમ, મારું નામ દર્શન ભોજક છે. મારો એનરોલમેન્ટ 196450309507 છે. અમારું પ્રોજેક્ટનું ટાઇટલ માઇક્રોકન્ટ્રોલર બેઝ સ્માર્ટ કંટ્રોલર છે. અમારા ગાઈડન્સ ડૉક્ટર સુંદરમબી પંડ્યા છે. અમને ડિપ્લોમાના લાસ્ટ યરમાં પ્રોજેક્ટ સબ્જેક્ટ આવે છે. અમે આ વિડીયોમાં એના વિશે ડિટેલ્સમાં તમને હવે આગળ સમજાવીશું. માઇક્રોકન્ટ્રોલર બેઝ સ્માર્ટ ટેમ્પરેચર કંટ્રોલર આ અમારો પ્રોજેક્ટ છે. પ્રોજેક્ટનો એમ એવો છે કે ટેમ્પરેચરને અમે આ સિસ્ટમ જે છે ટેમ્પરેચરને કંટ્રોલ કરે છે. જ્યારે પણ કોઈ સિસ્ટમમાં ઓવરહીટિંગ ઓવર ટેમ્પરેચર જે પણ થઈ જાય છે, જેમ કે સેટ આપણે કોઈ વેલ્યુ સેટ કરી હોય અને એમાં સેટ વેલ્યુથી ઉપર જઈને ટેમ્પરેચર અપ જતું રહે છે, ઓવરહીટ કરે છે, તો અમારી સિસ્ટમ જે છે એ ઓવરહીટ ના થાય એના લીધે સિસ્ટમને ઓટોમેટિકલી ટેમ્પરેચર કંટ્રોલમાં કરી દેશે અને સિસ્ટમ ઓટોમેટિકલી ટર્ન ઓફ થઈ જશે. એનાથી આપણે જે એનર્જી સેવ કરી શકશું અને જે ઓવરહીટિંગ થાય છે, જેમ કે ફાયર છે અને આ બધા ઇન્સિડન્ટ જે થાય છે એ બહુ ઓછા થઈ શકશે. અને આ બધી ઇન્ડસ્ટ્રીમાં, ઘરમાં આવી બધી બહુ વિવિધ જગ્યાએ આપણે આ બધી સિસ્ટમ યુઝ કરી શકીએ છીએ, જેનાથી આપણે ટેમ્પરેચર જે ઓવર થાય છે એને કંટ્રોલ કરી શકીએ. અમારી સિસ્ટમ માઇક્રોકન્ટ્રોલર PIC 16F877A પર બેઝ છે. આની સાથે અમે ટેમ્પરેચર LM35DZ તથા રિલે અને LCDનો ઉપયોગ કરેલો છે. આ અમારા મેઇન કમ્પોનન્ટ છે. આના સિવાય અમે પ્રોજેક્ટમાં બીજા કોમ્પોનન્ટ્સ પણ યુઝ કર્યા છે, જેવી રીતે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર, ડાયોડ IN4007, કેપેસિટર, વોલ્ટેજ રેગ્યુલેટર, LED, બલ્બ એન્ડ હોલ્ડર, પુશ બટન સ્વિચ. આના વિશે અમે તમને પ્રોજેક્ટ રિપોર્ટમાં હજી ડિટેલમાં સમજાવીશું. જેમ કે તમે જોઈ શકો છો, આ અમારી પ્રોજેક્ટ રિપોર્ટ છે, માઇક્રોકન્ટ્રોલર બેઝ સ્માર્ટ ટેમ્પરેચર કંટ્રોલર. એમાં ફર્સ્ટ ઓફ ઓલ અમે અમારું નેમ ઓફ સ્ટુડન્ટ્સ અને એન્વાયરમેન્ટ બતાવેલું છે. અમારા રિસ્પેક્ટેડ ગાઈડન્સ ડૉક્ટર સુંદરમબી પંડ્યાનું પણ નામ અમે દર્શાવેલું છે. નેક્સ્ટ પેજ પર જોઈએ તો અમારું આ સર્ટિફિકેટ છે. એમાં અમારા HOD મેડમ વૈભવી લાયન્સવાલા પણ છે. ઇન્ટરનલ ગાઈડ અમારા ડૉક્ટર સુંદરમબી પંડ્યા પણ બતાવેલા છે. આ અમારું શ્રી કેજે પોલિટેકનિક ભરૂચનું ઇન્સ્ટિટ્યૂટનું વિઝન એન્ડ મિશન છે. નેક્સ્ટ પેજ પર તમે જોઈ શકો છો અમારું એકનોલેજમેન્ટ છે, જેને અમે અમારા સ્પેશિયલી અમે થેન્કફુલ છે પ્રિયાંક સરને, જે અમારા ક્લાસ ટીચર છે D3ના. આ અમારું ટેબલ ઓફ કન્ટેન્ટ છે. ટેબલ ઓફ કન્ટેન્ટમાં અમે પૂરું અમારા રિપોર્ટની જે પણ ચેપ્ટર્સ છે, ચેપ્ટર્સના ટોપિક્સ છે, બ્લોક ડાયાગ્રામ છે, ડિટેલ જે પણ મેઇન હેડિંગ છે એ અમે આમાં દર્શાવેલા છે. નેક્સ્ટ પેજ પર અમારું લિસ્ટ ઓફ ફિગર બતાવેલું છે. લિસ્ટ ઓફ ફિગરમાં અમારા પૂરા રિપોર્ટમાં જેટલી પણ અમારા કમ્પોનન્ટ વિશે કોઈ પણ વિશે અમારી જે પણ ફિગર્સ છે એ અમે આમાં બતાવેલી છે, જેનાથી તમને ખબર. આ અમારું એબ્સ્ટ્રેક્ટ છે. એબ્સ્ટ્રેક્ટમાં તમે જોઈ શકો છો કે અમે માઇક્રોકન્ટ્રોલર બેઝ ઓટોમેટિક ટેમ્પરેચર કંટ્રોલર જે છે અમારું સિસ્ટમ, એ માઇક્રોકન્ટ્રોલર PIC 16877N પર બેઝ છે. LM35DZ ટેમ્પરેચર સેન્સર યુઝ કર્યું છે, એ અમે અંદર બતાવ્યું છે. ડિફરન્ટ ટાઈપ્સના અમારા જે કમ્પોનન્ટ્સ છે એ અમે એનું ઓવરવ્યૂ અંદર આમાં આપેલું છે. જે પણ અમારા કમ્પોનન્ટ જે છે એ અમે એબ્સ્ટ્રેક્ટની અંદર બતાવેલા છે. આગળ તમે જોઈ શકો છો તો અમારું મેઇન ચેપ્ટર ચાલુ થાય છે, ચેપ્ટર 1 ઇન્ટ્રોડક્શન. ઇન્ટ્રોડક્શન ચેપ્ટરમાં અમે ઇન્ટ્રોડક્શન, ડેફિનેશન, કંટ્રોલ સિસ્ટમ અને કોન્સેપ્ટ ઓફ ટેમ્પરેચર કંટ્રોલ ટેકનિક એન્ડ ઓબ્જેક્ટિવ્સ જે છે એ ચેપ્ટર 1માં અમે બતાવેલા છે. ઇન્ટ્રોડક્શન છે. ડેફિનેશનમાં અમે અમારી જે પ્રોજેક્ટની પૂરી ડેફિનેશન જે છે, જે ટેમ્પરેચર કંટ્રોલ સિસ્ટમ જે છે એનું શું એમ છે અને એ કેવી રીતે એનું દર્શાવેલું છે, કામ બતાવેલું છે આ ડેફિનેશનમાં. જેમ કે તમે જોઈ શકો છો, ફોર કંટ્રોલિંગ ધ ટેમ્પરેચર ઓફ હીટિંગ coil and current through the element is control. Also to prevent consumption of overheating element we use the temperature sensor. આવી રીતે અમે આ ડેફિનેશન અંદર બતાવેલી છે. આ પૂરી કંટ્રોલ સિસ્ટમ બતાવેલી છે આની અંદર. અને ઓબ્જેક્ટિવ્સ પણ છે, જેમ કે ઓબ્જેક્ટિવ તમે જોઈ શકો છો, સેવ એનર્જી, LCD ડિસ્પ્લે, બેસ્ટ વિઝ્યુઅલ એલર્ટ એન્ડ કન્ટિન્યુઅસ મોનિટરિંગ ટુ પ્રોટેક્ટ સિસ્ટમ એન્ડ રિલાયબલ ફોર ઇન્ડસ્ટ્રીયલ નીડ્સ. નેક્સ્ટ ચેપ્ટર તમે જોઈ શકો છો એ છે લિટરેચર સર્વે.
લિટરેચર સર્વે અમે જે પણ અંદર લિટરેચર રિવ્યૂ સર્વે જે કરેલા છે એ અમે બતાવેલા છે. ડિફરન્ટ વેબસાઇટથી અમે લિટરેચર સર્વે કર્યા છે, જેનાથી અમને આઈડિયાઝ મળ્યા છે આ પ્રોજેક્ટ માટે. અને જે પ્રેરણા મળી છે અમને કે આ પ્રોજેક્ટ અમે શું કરી શકીએ છીએ, કોઈ આમાં અમે હેલ્પ કરી છે બધા ઓથર્સની ને બધા, એ બધું અમે ડિટેલ્સમાં આમાં બતાવેલું છે. અને કયા પેજ નંબર, કયા સેક્શન બુકમાંથી શું અમે આમાંથી લીધું છે એ અમે આની અંદર બતાવેલું છે લિટરેચર રિવ્યૂમાં, આ ચેપ્ટરમાં. હવે નેક્સ્ટ ચેપ્ટર જે છે અમારો કમ્પોનન્ટ છે. આમાં અમે મેઇન કમ્પોનન્ટ્સ જે અમારા યુઝ થયા છે અમારા પ્રોજેક્ટની અંદર એ અમે બતાવેલા છે ડિટેલ્સમાં. જેમ કે હવે પહેલું અમારું કમ્પોનન્ટ જે છે એ માઇક્રોકન્ટ્રોલર PIC16F877 છે. હવે આમાં તમે જોઈ શકો છો કે અમે સિંગલ કોમ્પ્યુટર ચિપ છે IU. આનું પર્પઝ કંટ્રોલિંગ સમ ડિવાઇસ માટે યુઝ થાય છે. યુઝર પ્રોગ્રામ સ્ટોર કરવા માટે પણ આ યુઝ થાય છે. MCU એક્સટર્નલ ચિપ જે છે એ આમાં યુઝ કરી છે. EEPROM પણ યુઝ કરી શકે છે આપણે આની અંદર. માઇક્રોકન્ટ્રોલર જે છે યુનિવર્સલ એસિડેટ છે, સેમ એઝ અ માઇક્રોકન્ટ્રોલર. જેમ કે હવે તમે જોઈ શકો છો કે માઇક્રોકન્ટ્રોલર જે છે 12 મેગાહર્ટ્ઝ પર રન કરે છે. ઇટ હેઝ અ ક્લોક ક્રિસ્ટલ રન. માઇક્રોકન્ટ્રોલર ઇઝ મેક ટુ MCU ટ્રિગર ફાસ્ટર એન્ડ ટ્રેક સેન્ડિંગ પિક્સ. આગળ તમને અમે ડિટેલ્સમાં જોવા જઈએ તો માઇક્રોકન્ટ્રોલરના ફીચર્સ પણ બતાવવામાં આવેલા છે. હાઈ પરફોર્મન્સ છે CPUનો. ઓનલી 35 વર્ડ્સ ઇન્સ્ટ્રક્શન લર્ન કરે છે. ઓનલી સિંગલ સાયકલ ઇન્સ્ટ્રક્શન છે. પ્રોગ્રામ બ્રાન્ચ વિચ આર 2 સાયકલ્સ. ઓપરેટિંગ સ્પીડ જે છે DCની એમાં 20 મેગાહર્ટ્ઝ ક્લોક ઇનપુટ છે. DC જોવા જઈએ તો 200 ઇન્સ્ટ્રક્શન સાયકલ છે. અપ ટુ 8K x14 વર્ડ્સ ફ્લેશ પ્રોગ્રામ મેમરી છે. અપ ટુ 256x8 બિટ્સ EEPROM ડેટા મેમરી છે. એવી રીતે તમે જોઈ શકો છો અમે બહુ બધા ફીચર્સ જે છે આની અંદર બતાવેલા છે. નેક્સ્ટ ફીચર જે છે હજી માઇક્રોકન્ટ્રોલરની જે છે ડિટેલ્સ અમે એક વિડીયો દ્વારા બનાવેલું છે, એમાં અમે તમને બતાવીએ છીએ. Hello guys, welcome to learning microcontrollers. Today I am going to give you a basic introduction to legendary microchip still in production microcontroller called PIC16F877A. So let's get started. Let me tell you what PIC stands for. PIC stands for Peripheral Interface Controller. As you can see a PIC16F877A DIP version. It is also available in SMD version as well, but for the beginners and learning level, DIP is the best. So we will go with the DIP one. As the name suggests, PIC16F877A, there is a letter called F in it. F stands for flash, A stands for advanced. Flash means it can be programmed using a flash memory. So we do have PIC3 burner, which is basically a flash way of burning a microcontroller. So it is very fast and very quick. So advanced stands for like it has advanced memory structure. Not all the PIC microcontrollers have it, but this $2.5 microcontroller has it. So let's come to some main features. It has like 40 pins. As you can see on the screen, there are 40 pins which are divided into, you can say, 5 ports. You have port A, B, C, D, E. These are total 5 ports. Port A and E have 8 pins. A has 5, E has 3, total 8. Port C has 8 pins, C0 to C7. Port B has 8 pins, B0 to B7. Port D has 8 pins, D0 to D7. So 3 ports, 8 pins each. 1 port, 3 pins, and port A has 5 pins. So let's see how many ADC pins we have. We have like 8 ADC pins. They are located at port A and E. Port A and E represent ADC ports. They are totally ADC. You can connect any sensor or any device requiring ADC conversion at these pins, from pin A0 to A5 and E0 to E2. We have like 24 digital pins apart from these 8 ADC pins. They are port B, port C, port D, 8 pins each. Port B, C, D are digital ports, as you can see. Next thing is, if we add A0 to A5 and E0 to E2, these are basically ADC pins, but the great thing is they can also be used as digital as well. So if we add these 8 pins as well, we have like 32 digital pins in just a $2.5 microcontroller. So let's come to some special protocols. There are totally 3 world's most used protocols available in any microcontroller. They are like
I2C, SPI and UART. These three protocols are backbone of any microcontroller to interface external modules. So first let's go with UART one. UART stands for Universal Asynchronous Receiver and Transmitter. It requires basically two pins to operate, named as TX transmitter and RX pin receiver pin. On the PIC16 F877A microcontroller, they are located at pin number 25, which is the transmitter pin, and 26, which is the RX pin. By using these two pins, you can connect any UART module or UART device with a PIC16 F877A. Even when you connect a PIC to a computer, you need this protocol. So the great thing is PIC has it. Now the next one is SPI, which stands for Serial Peripheral Interface. It requires three pins to operate, which are named as slave in, slave out and clock. On the datasheet, slave in pin is also named at SDI, slave out is called SDO and clock is called CLK. On the PIC, they are located at SDI, or the slave in pin is the port C pin number 4 or 23 pin of the PIC16 F877M microcontroller. Pin number 24 or the port C pin number 5 is the slave out pin, SDO. It's the pin number 24, and the clock pin is located at C3, which is port C pin number 3 or pin number 18 of the PIC microcontroller. So by using these three pins, you can interface any SPI module or device with a PIC16 F877A microcontroller. And then the last and one of the mostly used protocol is the I2C protocol. It is not very easy to use, but I will show you in my video how to use it. It will become easy for you. It stands for Inter-Integrated Circuit. It requires basically two pins to operate. On the datasheet, they are named as SDA and SCLK or SCL. But whatever they are named as data line pin and the clock line pin. The data line pin on the PIC16 F877A microcontroller is located at pin number 23, that is the data line, and the clock line is located at pin number 18. So by using these two pins, you can interface any I2C inter-integrated circuit module, device or sensor with the PIC16 microcontroller. And let's come to some basic functions like timers, interrupts and PWM. In the PIC16 F877A, we have three timers: timer 0, which is 8-bit, timer 2, which is also 8-bit, timer 1, which is 16-bit. Right now, this is enough for you to know this. It's a basic introduction. In the future videos, I will show you how to use this and what we mean by 8-bit and 16-bit and 8-bit in detail. And the next thing, we have our interrupt. Alright, before that, let me tell you, these timers can be configured with any pin of the PIC16 F877A microcontroller internally by using coding. I will show you this in my future videos. And interrupt pins requires a special pin to work. You cannot use interrupt, or you cannot use external interrupt with any pin as you like. That special pin is located at pin number 33, which is port B pin number 0. This is an external interrupt pin on the PIC16 F877A microcontroller. And the last one is a PWM. PWM stands for pulse width modulation. You have two very powerful PWM available on the PIC16 F877A, which are located at pin number 17 and 18. Pin number 18 is the PWM1. On the datasheet, it is named as CCP1, and pin number 17 is the PWM2, and on the datasheet, it is named as CCP2. Guys, this is just a basic introduction. So I hope you guys got familiar with the PIC. In my future videos, I will tell you how to set up this PIC. All you need is a micro C for PIC program, a Proteus program right now, and you will get a grip on the PIC using my channel. So guys, I believe you learned something from this channel. So meet you in the next video. So have a nice day. Until then. ટ્રાન્સફોર્મર સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં બે વાઇન્ડિંગ હોય છે, પ્રાઇમરી અને સેકન્ડરી. પ્રાઇમરી વાઇન્ડિંગ વધારે વાઇન્ડ કરેલા હોય છે અને સેકન્ડરીમાં ઓછું હોય છે. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર શું કરશે, જે 230 વોલ્ટ એસીને 12 વોલ્ટમાં કન્વર્ટ કરે છે અને 12 વોલ્ટમાં કન્વર્ટ કરે છે. ઓકે, ને હવે એના પછી છે ડાયોડ. ડાયોડ એક વન ડાયરેક્શનમાં ફ્લો થાય છે, જેમ કે ડાયોડ અલો ઇલેક્ટ્રિસિટીનું ફ્લો ઇન વન ડાયરેક્શન. ઓકે, અમે ડાયોડનો ઉપયોગ કર્યો છે રેક્ટિફાયર સર્કિટ બનાવવા માટે, જેથી અને ડાયોડનો તમે સિમ્બોલને જોઈ શકો છો કે કેવો એ દેખાય છે. અને ત્યારબાદ છે અમારું થર્ડ કેપેસિટર. કેપેસિટરમાં છે ને એ ચાર્જિંગ છે,
પણ એમાં બે પ્લેટ આવે છે, એક ક્યુ પ્લસ યુઝ કરીએ છીએ, ક્યુ માઇનસ છે. ક્યુ પ્લસમાં એટલે ચાર્જ થાય છે, ત્યાં થોડીક સમય માટે ચાર્જ થાય છે અને ડિસ્ચાર્જ થાય છે. અને કેપેસિટરમાં થોડું વોલ્ટેજ થશે, એટલે ચાર્જ થશે તો આગળ આપણું વર્ક કરશે. હવે આગળનું છે વોલ્ટેજ રેગ્યુલેટર. વોલ્ટેજ રેગ્યુલેટર IC7805. આ વોલ્ટેજ રેગ્યુલેટર છે, વોલ્ટેજને આઉટપુટને રેગ્યુલેટ કરે છે, વોલ્ટેજ આઉટપુટને. એ ટાઇપિકલી 5 વોલ્ટ, 12 વોલ્ટ અને 15 વોલ્ટમાં મળી આવે છે. ને એના પછી આપણે છે LED ઇન્ડિકેટર. LED છે ને ઇન્ડિકેટ કરશે. LED હવે જનરલી એ લીડ LED એક ઓ વોલ્ટેજ પ્રોટેક્શન ટાઈપ યુઝ કરે છે અને આપણને ઇન્ડિકેટ કરશે કે આપણું પ્રોજેક્ટ વર્કિંગ કરે છે, ચાલુ છે કે ઇન્ડિકેટ કરશે. અને ત્યારબાદ ટાઇપિકલી એટ એઝ અ 3 મેજર પેરામીટર એન્ડ ટેમ્પરેચર. એ DC ફોરવર્ડ કરંટમાં યુઝ થાય છે અને રિવર્સ વોલ્ટેજમાં યુઝ થાય છે. અને એના પછી છે LCD. LCD એક લિક્વિફાઈડ ક્રિસ્ટલ ડિસ્પ્લે છે. ઇઝ કમ્બાઇન ઓફ ટુ સ્ટેટ ઓફ મેટર એટ ધ સોલિડ એન્ડ ધ લિક્વિડ. LCDમાં છે ને આપણે ડિસ્પ્લે થશે, જે આપણે વિઝિબલ ઇમેજ આપણે જોઈ શકીએ કે આપણે ટેમ્પરેચર આટલા વોટ પર સેટ કર્યું છે અને આટલા લિમિટ એની આટલા પર રાખી છે. જે આપણે કોડિંગ કર્યું હશે એ માઇક્રોકન્ટ્રોલરમાં, એના થ્રુ જે આપણે ડિસ્પ્લે પર કોડિંગ જોવા મળશે કે આપણે આ લિમિટ આટલી રાખી છે, એ આપણને ડિસ્પ્લે બતાવશે. અને એ બાદ અમે બલ્બને હોલ્ડર, જે આમ કોમન છે બલ્બને હોલ્ડર, કે લાઇટ બલ્બ એ સિમ્પલ સ્ટ્રક્ચર છે એનું, કે આપણે હોલ્ડર જે ઘરમાં યુઝ કરીએ છીએ અને 60 વોટનો અમે બલ્બ યુઝ કરીએ છીએ, જે આપણને ગેસ ને આર્ગનનો એમાં ફિલ કરેલો હોય છે અને એમાં આપણને ગ્લો થશે. ત્યારબાદ મેઇન કમ્પોનન્ટ એક છે રિલે. હવે રિલેમાં છે ને એનો કોમન અને NC આમ 3 ટર્મિનલ હોય છે, જે આપણને જે 12 વોટ DC પર વર્ક કરે છે. હવે આ રિલે એ ઓપરેટેડ સ્વિચ છે. એમાં રિલે અલાઉ 1 સર્કિટ ટુ સ્વિચ સેકન્ડ સર્કિટ. અને આપણને છે ને જ્યારે આપણું ઇન્ડિકેટ કરે છે, જ્યારે આપણે હીટિંગ એલિમેન્ટ એને આપણે આપણી ઓવરહીટ ના થાય એને આપણે સિગ્નલ પ્રોવાઈડ કરે છે, એટલે આપણે રિલેનો એ રીતે યુઝ કરીએ છીએ. અને એક SPDT સ્વિચ તરીકે પણ કહી શકીએ છીએ. ત્યારબાદ પુશ બટન સ્વિચ આવે છે. પુશ બટન સ્વિચ અમારા પ્રોજેક્ટમાં ટેમ્પરેચર વેલ્યુ સેટ કરવા માટે યુઝ કરવામાં આવે છે. પુશ બટન સ્વિચથી અમે ટેમ્પરેચર કંટ્રોલ પણ કરી શકીએ છીએ. અને આ યુઝ્યુઅલી પ્લાસ્ટિક કાં તો મેટલના મટીરિયલથી બનાવવામાં આવે છે. ત્યારબાદ ટેમ્પરેચર સેન્સર આવે છે. ટેમ્પરેચર સેન્સરથી અમે ટેમ્પરેચર મેઝર કરી શકીએ છીએ. એ કાં તો લિક્વિડ ફોર્મમાં હોય કાં તો સોલિડ ફોર્મમાં હોય. અને આના કરતાં પણ અલગ સેન્સર્સ પણ આવે છે, જેનાથી હાઈ ટેકનોલોજીસ કાં તો હાઈ ઇન્ડસ્ટ્રીમાં યુઝ થવામાં આવે છે. અમે અમારા પ્રોજેક્ટમાં LM35 સેન્સર યુઝ કર્યું છે. LM35 સેન્સર એ HVAC જે રીતે હીટિંગ, વેન્ટિલેટર સિસ્ટમ કાં તો એર કન્ડિશનર સિસ્ટમ આવે તેમાં LM35 અમે યુઝ કરી શકીએ છીએ. અને LM35 સેન્સરની એફિશિયન્સી પણ હાઈ હોય છે, જેનાથી અમને એકદમ એક્યુરેટ રિઝલ્ટ મળે છે. આ અમારા પ્રોજેક્ટનું બ્લોક ડાયાગ્રામ છે, જેમાં બધા કોમ્પોનન્ટ્સના નામ તથા એના કનેક્શન બતાવેલા છે. ઇનપુટ સ્વિચ છે. ઇનપુટ સ્વિચથી સપ્લાય જશે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર જે સ્ટેપ ડાઉન કરશે કરંટને 230 વોટ ટુ 12 વોટથી સુધી, અને આગળ સપ્લાય જશે માઇક્રોકન્ટ્રોલર અને બાકી બધા કોમ્પોનન્ટ્સમાં. કંટ્રોલ સ્વિચ LCD, ટેમ્પરેચર સેન્સર અને હીટિંગ એલિમેન્ટ જે કનેક્ટ છે માઇક્રોકન્ટ્રોલર સાથે. કંટ્રોલ સ્વિચથી આપણે વેલ્યુ આપણે રેઝ અને ઘટાડી શકીશું, જે LCDમાં ડિસ્પ્લે થશે. ટેમ્પરેચર સેન્સરના મદદથી હીટિંગ એલિમેન્ટનું આપણે ટેમ્પરેચર સેન્સ કરીને માઇક્રોકન્ટ્રોલરમાં મોકલી શકીએ છીએ. અને માઇક્રોકન્ટ્રોલર જે LCDમાં આપણને બતાવશે કે ટેમ્પરેચર કેટલું રેઝ થાય છે અને ઘટે છે. જેવું ટેમ્પરેચર વધશે કાં તો આપણે જે ટેમ્પરેચર સેટ કર્યું હોય એના ઉપર કાં તો એના જેટલું પહોંચશે ત્યારે સિસ્ટમ ઓટોમેટિક ઓફ થઈ જશે.
હવે તમે આ જોઈ શકો છો, આ અમારો સર્કિટ ડાયાગ્રામ છે માઇક્રોકન્ટ્રોલરનો, જે અમે યુઝ કર્યો છે, જે અમે બનાવ્યો છે. આ તમે જોઈ શકો 230 વોટ આપેલો છે ઉપરથી સપ્લાય, અને 12 વોટમાં કન્વર્ટ કરેલો છે રેક્ટિફાયર સર્કિટ થ્રુ. અને એના પછી આપણને જોઈ શકો છો આ PIC16F877 આપણે માઇક્રોકન્ટ્રોલર છે, અને એક ઇન્ટરફેસ સર્કિટ છે જે LM35 સાથે કનેક્ટેડ છે, અને બીજી જે કનેક્શન છે એક LCD સાથે કનેક્ટેડ છે, જે ડિસ્પ્લે આપણી વેલ્યુ બતાવશે. અને બીજી આ સ્વિચ ચીસનું એ છે, જે આપણને સ્વિચ દ્વારા આપણે લિમિટ સેટ કરીશું. ત્યાર પછી આપણે બીજી એક સાઈડ આપણે હીટિંગ એલિમેન્ટ સાથે કરેલું છે, જે આપણને હીટિંગ એલિમેન્ટ જે આપણને ટેમ્પરેચર એક બતાવવાનું ટેમ્પરેચર આપણે જોઈ શકીશું એ LM35 DZ સેન્સર દ્વારા. ત્યારબાદ આપણે છે વર્કિંગ ઓફ પ્રોજેક્ટ, જે અમે તમને છે ને એક પ્રોપર અલગથી વિડીયોમાં તમે બતાવવાના છે. અને ત્યારબાદ છે માઇક્રોકન્ટ્રોલર કોડિંગ. હવે માઇક્રો કોડિંગ છે ને એ અમે કોડિંગ એક હેલ્પલાઇન ફ્રેન્ડની કરેલ છે, એટલે તમે જોઈ શકો છો કોડિંગમાં કે ડિસ્પ્લેને જે કોડિંગ બતાવ્યું છે એ છે, અને જોઈ શકો છો તમે. આગળ તમે જોઈ શકો છો અમારા પ્રોજેક્ટના ડિસએડવાન્ટેજ, એડવાન્ટેજ અને એપ્લિકેશન બતાવેલી છે. એડવાન્ટેજ તરીકે આપણે જોઈ શકીએ છીએ હાઈ સ્પીડ ઓફ ઓપરેશન વિથ ગ્રેટ એક્યુરેસી છે. ઇકોનોમિકલ ઓપરેશન છે. વી હેવ યુઝડ માઇક્રોકન્ટ્રોલર સો સિસ્ટમ ઇન લો કોસ્ટ એન્ડ હાઈ રિલેબલ. જેમ કે તમે જોઈ શકો છો ઇકોનોમિકલી પણ ઓપરેશન બહુ ઇઝીલી છે, અને માઇક્રોકન્ટ્રોલર સિસ્ટમ એ બહુ લો કોસ્ટ પર કામ કરે છે અને બહુ હાઈલી રિલેબલ છે. મેન્ટેનન્સ પણ બહુ ઇઝી છે આનું, અને સર્વિસ પણ અવેબિલિટી આસાનીથી મળે છે. અને આનાથી આપણા સિસ્ટમની એનર્જી પણ બહુ સેવ થાય છે. અને ડિસએડવાન્ટેજ તરીકે આપણે જોઈ શકીએ છીએ કે આની ઇનિશિયલ કોસ્ટ બહુ વધારે છે, અને આને કંટ્રોલ કરવા માટે ઓપરેશનને સ્કિલ પર્સનની જરૂરત પડે છે. એપ્લિકેશન તરીકે આપણે આ બહુ લાર્જ એન્ડ સ્મોલ હોટલ્સમાં યુઝ કરી શકીએ છીએ, કોલેજ હોસ્ટેલ્સમાં યુઝ કરી શકીએ છીએ, રેસિડેન્શિયલ પર્પસ માટે પણ આપણે આ સિસ્ટમ જે છે યુઝ કરી શકીએ છીએ. જેમ કે હવે આગળ આપણે જોઈએ છે અમે લોકોએ કન્ક્લુઝન અને ફ્યુચર સ્કોપ પણ એડ કરેલું છે. કન્ક્લુઝન તરીકે આપણે જોઈએ તો ટેમ્પરેચર કંટ્રોલ યુનિટ જે છે ડિઝાઇન કરવામાં આવે છે, ઓવરહીટિંગના પ્રોબ્લેમ જે થાય છે બધા વોટર હીટર્સમાં, કાં તો બહુ જગ્યાએ જ્યાં ટેમ્પરેચર ઓવરહીટ થઈ જાય છે, એના માટે આ સિસ્ટમ જે છે બનાવવામાં આવી છે. એનાથી કેવું છે ઓવરહીટિંગની સમસ્યા ઘટે છે અને સોલ્યુશન મળે છે આપણી સોસાયટીમાં. એના રિઝલ્ટમાં આપણે જોઈએ છે કે ટેમ્પરેચર ક્યારે પણ અનસેફ વેલ્યુ પર જતું રહે તો એ સિસ્ટમ જે છે એ સિસ્ટમ જોડે કટ ઓફ થઈ જાય છે અને ઓટોમેટિકલી સિક્યોર થઈ જાય છે આપણું ડિવાઇસ. ફ્યુચર સ્કોપ તરીકે આપણે જોઈ શકીએ છીએ તો ફ્યુચર સ્કોપમાં આપણે બહુ બધા એના પેરામીટર્સ અને મેઝરમેન્ટ જે છે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ આ પ્રોજેક્ટમાં. આપણે GSM ટેકનોલોજી પણ યુઝ કરી શકીએ છીએ. PC ઇન્ટરફિયન્સ પણ આપી શકીએ છીએ આ પ્રોજેક્ટની અંદર. કંટ્રોલ ધ પ્રોજેક્ટ જે છે આ IoT દ્વારા આપણે કંટ્રોલ કરવામાં આવ્યું છે. વી કેન યુઝ PLC ઇન ધીસ પ્રોજેક્ટ. PLC પણ આપણે આ પ્રોજેક્ટમાં યુઝ કરી શકીએ છીએ. આવી રીતે વિવિધ ફ્યુચર સ્કોપ જે છે આ ભવિષ્યમાં આપણે આ પ્રોજેક્ટની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ. રેફરન્સ તરીકે અમે બહુ બધા રેફરન્સ લીધા છે બુક્સના, અનધર ઓનલાઈન વેબસાઇટ્સના. તો તમે આ જોઈ શકો છો અમે 12 to 13 વેબસાઇટ્સ એન્ડ બુક્સના રેફરન્સ લીધા છે અને એ અમે દર્શાવેલા છે. જેમ કે પહેલું જોવા જઈએ તો RK શુક્લા અને સુમતે ઇરેક જે છે અમે લીધું છે વોલ્યુમ 19માંથી 2013 પેજ નંબર 173માંથી. એવી રીતે સિમિલરલી તમે બહુ બધા રેફરન્સીસ અમે લીધા છે, તે તમે જોઈ શકો છો. મોહમ્મદ અલી મજીદી જે માઇક્રોકન્ટ્રોલર માટે એકદમ જાણીતી બુક છે 8051 માઇક્રોકન્ટ્રોલર એબેન્ડેડ સિસ્ટમ્સ, એનું પણ અમે રેફરન્સ અહીંયા દર્શાવેલું છે. આગળ અમારા એપેન્ડિક્સની ડિટેલ્સ છે. આવી રીતે અમે આ પૂરી અમારા પ્રોજેક્ટ રિપોર્ટ બનેલી છે અમારા પ્રોજેક્ટ માટે. વિડીયોમાં તમને હવે આગળ અમારું પ્રોજેક્ટનું લાઈવ વર્કિંગ મોડેલ બતાવીએ છીએ. અમે તમને કનેક્શન વિશે સમજાવીશું. અમે આ ઇનપુટ સપ્લાય ઇનપુટ લીધું છે. હવે ઇનપુટ સપ્લાય આવી જાય છે, એક જાય છે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં, અને બીજા વાયર કનેક્ટ કરેલા છે હીટિંગ એલિમેન્ટમાં, જે અમે બલ્બ એન્ડ હુડનો યુઝ કર્યો છે. આ સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર સાથે કનેક્ટ કર્યો છે અમારે રેક્ટિફાયર, જે 12 વોટ સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં 230 વોટને 12 વોટમાં કન્વર્ટ કરે છે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર. એને રેક્ટિફાયર સર્કિટ દ્વારા એને
એસી ટુ ડીસીમાં કન્વર્ટ કરે છે. અને આમાં બીજા 2 વાયર અમે આ રિલે સાથે કનેક્ટ કરેલા છે, જે હીટિંગ એલિમેન્ટ સાથે જોડાયેલું છે. અને માઇક્રો કંટ્રોલરની સાથે અમે બીજા કોમ્પોનન્ટ અટેચ કર્યા છે, તેમને બતાવું છું. અને આ કનેક્શન એલસીડી સાથે કરેલું છે, એક માઇક્રો કંટ્રોલર સાથે, જે અમારી ડિસ્પ્લે પર શો કરશે. અને કંટ્રોલ સ્વિચ છે, જેનાથી અમે ટેમ્પરેચરને કંટ્રોલ લિમિટ સેટ કરીશું કે કેટલું હાઈ થાય છે અને કેટલું લો થાય છે. એનું કનેક્શન પણ અમે માઇક્રો કંટ્રોલર સાથે કરેલું છે. અને ત્યાં બધા ટેમ્પરેચર સેન્સર છે, જે આપણું ટેમ્પરેચર સેન્સ કરશે. અને આ કનેક્શન પણ અમે માઇક્રો કંટ્રોલર સાથે સેટ કરેલ છે. આવી રીતે અમે પૂરા પ્રોજેક્ટના કનેક્શન લીધા છે. હવે તમને અમે પ્રોજેક્ટ કેવી રીતે વર્ક કરે છે એ તમને અમે પૂરી ડિટેલમાં બતાવીશું. તમે જોઈ શકો છો અહીંથી અમે આને ઇનપુટ સપ્લાય આપેલો છે. ઇનપુટ સપ્લાય સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરને જશે. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર 230 વોલ્ટને 12 વોલ્ટને કન્વર્ટ કરશે. આ એલઈડી ઇન્ડક્ટર દ્વારા તમે જોઈ શકો છો કે આપણું પ્રોજેક્ટ જે છે વર્કિંગ કન્ડિશનમાં છે. અને એક કનેક્શન જે છે એ હીટિંગ એલિમેન્ટને જશે. હીટિંગ એલિમેન્ટ હીટ થશે અને એના આપણે જેટલું ટેમ્પરેચર છે એ આપણે ટેમ્પરેચર સેન્સ દ્વારા ખબર પડશે. અને એલસીડી પર પણ આપણે જોઈ શકો છો કે આ ટેમ્પરેચર કેટલું છે અને શું છે. અને આ કંટ્રોલ સ્વિચ દ્વારા આપણે જેટલું આપણે ટેમ્પરેચર સેટ કરવું છે સિસ્ટમમાં એટલું આપણે સેટ કરશું. જે રીતે આપણે ટેમ્પરેચરને સેટ કરીએ છીએ ટેમ્પરેચર સેન્સરથી ટેમ્પરેચર કંટ્રોલ સ્વિચ દ્વારા આપણે ટેમ્પરેચરની લિમિટ જે છે 47 ડિગ્રી સેટ કરી છે. હવે આપણું ટેમ્પરેચર જે છે 33 છે. જેમ જ 47 ડિગ્રી ટેમ્પરેચર અપ જશે હીટિંગ એલિમેન્ટનું, એવી રીતે જ આપણી સિસ્ટમ ઓટોમેટિકલી ટર્ન ઓફ થઈ જશે. આ આપણું ટેમ્પરેચર સેન્સર છે, જેનાથી આપણે ટેમ્પરેચર સેન્સ કરશું હીટિંગ એલિમેન્ટનું. હવે તમે જોઈ શકો છો કે આ હીટિંગ એલિમેન્ટ દ્વારા આપણે ટેમ્પરેચર સેન્સ કરે છે. એ માઇક્રો કંટ્રોલરમાં જશે. માઇક્રો કંટ્રોલર સિગ્નલ એલસીડીને આપશે. અમારું ટેમ્પરેચર જે છે 47 ડિગ્રી. જેમ જ 47 ડિગ્રીની ઉપર જશે તમારી ફૂલ સિસ્ટમ જે છે પૂરી ટર્ન ઓફ થઈ જશે. જોઈ શકો છો. હવે એલઈડી દ્વારા અમને ખબર પડી ગઈ છે કે આ સિસ્ટમ જે છે ટર્ન ઓફ થઈ ગઈ છે. આવી રીતે અમારો પૂરો પ્રોજેક્ટ જે છે વર્ક કરે છે.
આ રીતે અમારો પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન કમ્પ્લીટ થાય છે. એના માટે અમે અમારા રિસ્પેક્ટેડ સર એન્ડ મેડમને થેન્ક યુ કહીએ છીએ. અને અમે જે રેફરન્સીસનો યુઝ કર્યો છે અને જે સર્વે કર્યું છે જે આ પ્રોજેક્ટ માટે અમે યુઝફુલ થાય છે એમને પણ અમે થેન્ક યુ કહીએ છીએ. Thanks for watching our video and thanks to our respected sir and ma'am.